મારું નામ ચિરાગ વેગડા છે અને મારા સનનું નામ છે રિયાંશ વેગડા. એ અત્યારે 18 મંથનો છે. તો એને પહેલેથી એને સિઝનલ ફીવર, વાયરલ, સ્નીઝી, તો વેધર ચેન્જ થાય ત્યારે એને રૂટીનલી પ્રોબ્લેમ્સ રહેતા હતા. કે એને બાય બોર્ન એ 4 મંથનો હતો ત્યારે તેને કોવિડ હતો. એ વખતે એને એડમિટ કરવો પડ્યો હતો. એના પછી આ સ્નીઝી પ્રોબ્લેમ્સ ને એ બધા એના રૂટીન થઈ ગયું હતું કે 15 દિવસે આ વસ્તુ થાય અને એના લીધે ફીવર થાય ને એના લીધે અમારે એને 2 થી 3 વખત એડમિટ બી કરવો પડ્યો હતો ફર્ધર. તો પછી એને તેના 18 મંથના લાઈફમાં એને 14 મહિના તો એને ખાલી એલોપેથી ટેબ્લેટ્સ જ લીધી છે. તો પછી મારા એક મિત્ર સુમિત શાહે મને સજેસ્ટ કર્યું કે તમે ડૉક્ટર પ્રદીપ દોશી છે, આયુર્વેદિક કન્સલ્ટન્ટ છે, તેમને તમે ત્યાં તમે ટ્રીટમેન્ટ કરાવો. કારણ કે એને બી એના ચાઇલ્ડને બી આવો જ ઇસ્યુઝ હતો. તો એને રિઝોલ્વ થઈ ગયો હતો અને અત્યારે એને સારું છે. તો પછી અમે અહીંયા આવ્યા પ્રદીપ સરના ક્લિનિકમાં અને 1 મહિનાથી અમારી ટ્રીટમેન્ટ ચાલે છે અને અત્યારે લાસ્ટ 1 મંથથી એને કોઈ પ્રોબ્લેમ છે નહીં, નોર્મલ છે. તો ડૉક્ટર પ્રદીપ દોશી અને ડૉક્ટર આદિત્ય દોશીના ત્યાં અમે લાસ્ટ 1 મંથની ટ્રીટમેન્ટ લઈએ છીએ. તો અમને બહુ સારું એવું રિઝલ્ટ મળ્યું છે અને આયુર્વેદિક છે એટલે કોઈ એના સાઇડ ઇફેક્ટ્સ બી નથી. તો હવે હું એ સજેસ્ટ કરી શકું કે એલોપેથીને છોડીને આપણે આયુર્વેદિકનું યુઝ કરીએ. તો ડૉક્ટર પ્રદીપ દોશીને ત્યાં ડૉક્ટર આદિત્ય દોશીને ત્યાં આપણે આ ટ્રીટમેન્ટ લઈ શકો છો. તમને બી જો તમારા ચાઇલ્ડને કોઈ આવો હોય, ચાઇલ્ડ હોય યા તો એડલ્ટ હોય યા તો કોઈ એજેડ પર્સન હોય, તો મારું એવું સજેશન છે કે તમે અહીંયા આવો અને તમે બી ટ્રીટમેન્ટ લો.